समाचार સામે આવી રહ્યા છે દિલ્હીમાં બને નવા સંસદ ભવનનું રવિવારે પીએમ મોદી ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે જો કે આ તરફ આ ઉદ્ઘાટનને લઈ રાજકારણ પર ગરમાઈ રહ્યું છે આ તરફ કોંગ્રેસ સહિત 21 વિરોધ પક્ષોએ ઉદ્ઘાટન સમારોહનો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે ત્યારે વિરોધ પક્ષનું કહેવું છે કે દેશના સંસદનું ઉદ્ઘાટન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા થવું જોઈએ ત્યારે આ તમામની વચ્ચે બિહારના મુખ્યમંત્રી નીતિશકુમારનું વિવાદિત નિવેદન સામે આવ્યું છે તેમણે કહ્યું છે કે નવું સંસદ ભવન ન બનાવવું જોઈતું હતું તેમણે કહ્યું કે સરકાર જૂનો ઇતિહાસ બદલવા માંગે છે તો દિલ્હીથી સમાચાર સામે આવી રહ્યા છે દિલ્હીમાં બનેલ નવા સંસદ ભવનનું રવિવારે પીએમ મોદી દ્વારા ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે જો કે આ તરફ આ ઉદ્ઘાટનને લઈને રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે આ તરફ કોંગ્રેસ સહિત 21 વિરોધ પક્ષોએ ઉદ્ઘાટન સમારોહનો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે ત્યારે વિરોધ પક્ષનું કહેવું છે કે દેશના સંસદનું ઉદ્ઘાટન દ્રૌપદી મુર્મુ દ્વારા થવું જોઈએ ત્યારે આ તમામની વચ્ચે હવે બિહારના મુખ્યમંત્રી નીતિશકુમારનું વિવાદિત નિવેદન સામે આવ્યું છે તેમણે કહ્યું છે કે નવું સંસદ ભવન ન બનાવવું જોઈતું હતું અને સરકાર જૂનો ઇતિહાસ બદલવા માંગે છે તેવું નીતિશકુમારનું કહેવું છે